સો ફ્રેન્ડ્સ, આજની આપણી રેસીપી ઓર્ડિનરી ભીંડી નથી, પણ આ છે કુરકુરી ભીંડી. આ ખરેખર બનાવવાની વાત આવે ત્યારે એટલું મગજમારી થાય છે ને બધાને. બનાવવાનું ખાવું તો બહુ ગમે છે, પણ બનાવવામાં એટલી બધી મગજમારી છે, કાં કડવી થઈ જાય છે, સોગી થઈ જાય છે અને પ્રોબ્લેમ ઉપર પ્રોબ્લેમ આવે છે. તો આપણે આજે એ બધો એનો હલ કરીશું. તો હોટેલ રેસ્ટોરન્ટમાં કેવી રીતે બને છે અને ક્રિસ્પી રહીએ એવી કુરકુરી ભીંડી કેવી રીતે બનશે એ આપણે આજે જોઈશું. તો આપણી આજની રેસીપી છે કુરકુરી ભીંડી. સો ફ્રેન્ડ્સ, કુરકુરી ભીંડી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ભીંડો લેવાનો છે. હવે ભીંડો બી આઈડિયલી જે આ મોટો આવે છે એકદમ બહુ લાંબો, એ તમે ના લેશો, કારણ કે એ બહુ પાકેલો હોય, જે આપણે ગુજરાતીમાં ગઈઢો થઈ ગયો હોય એ ટાઈપનો હોય, એનાથી બહુ એટલી સારી બનતી નથી. તો આવી રીતની જે કૂણી હોય એવી તમે ટ્રાય કરજો લેવાની. બહુ મોટી નહીં, દેખાવમાં સરસ લાગે છે પણ ટેસ્ટમાં એટલો સારો નથી લાવતો. તો આપણે ટ્રાય કરજો કે આવી નાની નાની કૂણી એ હોય. હવે નેક્સ્ટ આમાં સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એનું કટિંગ કેવી રીતના કરવું. જો તમે એવી રીતે કટિંગ કરશો તો જ તમારી ભીંડી કુરકુરી બનશે અને ઘણા બીજા બધા પ્રોબ્લેમ એમાંથી અવોઇડ થઈ જશે તમારા. તો હવે એ જોઈએ. તો હવે કટિંગ કરીએ. તો સૌથી પહેલાં તો ઉપરનું આ આપણે કાઢવાનું હોય છે. હવે નીચેની જરૂર નથી હોતી. હોટેલ્સ રેસ્ટોરન્ટમાં એમાં તો કારણ કે એ લોકોના પોર્શન એવી રીતના વ્યવસ્થિત દેખાય એના એટલા માટે હોય છે. બાકી આ એકચ્યુઅલી ભીંડો જ છે. આ ન કાઢો તો એવી કંઈ જરૂરી હોતી નથી તમારે. હવે આપણે વચ્ચેથી આમ નથી કાપવાનું છે, આઈડિયલી આપણે સ્લાન્ટમાં આમ કાપવાનું છે. અને આ થિકનેસમાં હું તમને કરીને બતાવું. જુઓ આવી રીતે. બહુ પતલું કરશો તો બળી જશે, બહુ જાડું હશે તો એ ક્રિસ્પી નહીં થાય. જુઓ આટલી આપણે કરવાની છે. આવી રીતે સ્લાન્ટમાં કાપવાની છે, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને ભીંડો પહેલાં જ મેં ધોઈ અને સૂકવી નાખ્યો છે, ડ્રાય એકદમ કરી નાખ્યો છે, એટલે એ મેક શ્યોર એ તમે કરજો. ઓકે. સો ફ્રેન્ડ્સ, તમે જુઓ છો અહીંયા મેં બધી ભીંડી કાપી લીધેલી છે. હવે આપણે એને ટ્રાન્સફર કરવાની છે. હવે બીજું બી એક તમારે ધ્યાન રાખવાનું છે કે આવી રીતના મેં પરાત લીધેલી છે. તપેલીમાં ન લેશો તમે, એનું કારણ હું તમને પછી આગળ કહીશ. તો આવી રીતનું મોટું વાસણ હોય, પરાતમાં તો થાળી મોટું, આવી રીતના તમે વર્ક કરી શકો સરખું આમ, એવી રીતની મોટું લેજો કોઈ બી, ઇન શોર્ટ. સો ફ્રેન્ડ્સ, હવે પરાતમાં લીધા બાદ આપણે અંદર બીજું મસાલામાં બહુ જનરલી કાંઈ નાખવાનું નથી, છતાંય હું થોડી હળદર નાખું છું ખાલી કલર માટે. મસાલા આમાં નાખવાનું કારણ એ છે કારણ કે આપણે ભીંડીને ફ્રાય કરવાની છે. હવે તમે મસાલા નાખ્યા હોય, મરચું ને બધું, અને લોંગ ટાઈમ ફ્રાય કરો એટલે કાળું પડી જાય અને ટેસ્ટ બધો કડવો થઈ જાય. એટલે મસાલા આપણે અત્યારે નથી નાખતા, પછી હું તમને આગળ સમજાવીશ. હવે આપણે થોડો આમાં ચણાનો લોટ થોડો કરીને પહેલાં એડ કરવાનો છે. અને નેક્સ્ટ આ વસ્તુ, આ શું, આ રાઈસ ફ્લાવર છે, જે ચોખા હોય એના લોટ છે. તમે ચોખા ઘરમાં હોય એ બી મિક્સરમાં કરીને કરી શકો છો. તો એ થોડો નાખવાનો છે, બહુ નથી નાખવાનો ફ્રેન્ડ્સ. હવે પહેલાં હું ખાલી હાથેથી આપણે સેજ મિક્સ કરી દઈશું. મોટી પરાત લેવાનું આ જ કારણ કે આનો ચીકાશ હોય છે આની અંદર. તમે જેટલું મિક્સ કરો, જેટલું ભેગું થાય, આ ભીંડો બધો ચીકણો હોય તો એ ચીકાશ છોડતું જ જાય. તો ત્યાંથી જ તમારી એ બનશે નહીં ક્રિસ્પી. હજી હું 1 ટેબલ સ્પૂન જેટલો આ એડ કરું છું અને થોડો રાઈસ ફ્લાવર. હવે તમે જુઓ, તમને એવું થશે કે આ ઉપર કોટિંગ તો થઈ ગયું, પણ હજી આ ડ્રાય છે. જેવું તેલમાં નાખશું આ બધું કોટિંગ ઉતરી જશે. તો ચોઈટો તો છે નહીં આની અંદર આપણું જે કોટિંગ કર્યું છે. તો હવે એનું બીજું આપણે ઓપ્શન શું છે? તો સૌથી પહેલું ઓપ્શન છે લીંબુ. આપણે લીંબુનો જ્યુસ નાખવાનો છે. ખટાશ આમાં ખાસ જરૂરી છે. તો પહેલાં આપણે લીંબુ આમાં એડ કરીશું, લીંબુનો જ્યુસ. તો અડધું લીંબુ જેવું એડ કર્યું અને સ્ક્વીઝ કરી લીધું. ઓકે. અને પાછું આપણે મિક્સ કરી દઈશું. જો તમે કેટલો ફેર પડી ગયો. આપણે 1 લીંબુ નાખ્યું તો કેટલું ઉપર કોટિંગ થઈ ગયું. હવે આપણે થોડો પાછો ચણાનો લોટ એડ કરીશું. એકદમ થોડો જ કરવાનો છે ફ્રેન્ડ્સ. આ પદ્ધતિ મેં તમને ચીલી પનીર જે મારું નેક્સ્ટ બનાવે એમાં શીખવાડેલી છે કે ઉપર એક પછી એક ઉપર કોટિંગ કરવાનું હોય છે. અને થોડો બીજો રાઈસ ફ્લાવર.
આને સેજ રફલી મિક્સ કરી અને હું પાછો એક લીંબુનો હાફ લીંબુનો જ્યુસ એડ કરું છું. અને પાછું મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ તમને હજી એવું તમને થશે કે હજી જો આ નીચે તો આ જુઓ હજી આપણો લોટ તો બધો એમનો એમ છે, એટલું બધું કોટિંગ થયું છે પણ એટલું સરસ કોટિંગ નથી થયું. તો હવે ઓપ્શન શું હોય? હવે તમને હું એક જ્ઞાનની વાત કરું છું કે આ ભીંડાનું સૌથી મોટું દુશ્મન શું છે? પાણી છે. તમે ભીંડો જ્યારે કરતા હોય ત્યારે તમે કોઈ દી પાણીમાં અડાડતા નથી કારણ કે તરત ચિકાસ પકડી લે છે. પણ આપણે આ વસ્તુ કોટ કરવા માટે આપણે ખાલી 2-3 છાંટા એવી રીતના મારવાના છે જેથી સરસ કોટ થઈ જાય. એ તમારી કોઈ ક્રિસ્પીનેસને કાંઈ ફેર નહીં પડે, બિલીવ મી. તો હવે હું તમને દેખાડું છું કેવી રીતના પાણી આમાં થોડું એડ કરવાનું હોય છે. પાણીના છાંટા જ એકચ્યુઅલી મારવાનો હોય છે, હાથમાં થોડું લઈને એડ કરવાનું હોય છે. તો આમાં લિટરલી જો 2 થી 3 આવી રીતના ખાલી છાંટા જ મારું છું. જો ડાયરેક્ટ પાણી ના નાખશો, આવી રીતના પહેલાં હાથમાં લઈ અને પછી કરજો. હવે જુઓ તમે, આ સ્પેસિફિકલી આપણે કોટિંગ માટે જ આપણો બધો જે બેસન છે અને રાઈસ ફ્લાર ચોટી જાય એના માટે છે, અંદર કંઈ ફેર નહીં પડે. તો અને લાસ્ટમાં ફ્રેન્ડ્સ મેં થોડો પાછો 1 ચમચી જેટલો બેસન અને થોડો રાઈસ ફ્લાર એડ કરી અને પાછું આપણે મિક્સ કરી દઈશું. હવે બહુ બેસન તમે નાખશો નહીં બહુ સારા કોટિંગ માટે, કારણ કે તો પછી ભજીયા બની જશે. એકચ્યુઅલી ક્રિસ્પી ભીંડી નહીં પણ પછી ભીંડાને ભજીયા જેવું થઈ જશે પછી તમારે. તો આવી રીતે બસ મિક્સ કરી અને હવે થોડું ડ્રાય થવા દેશું. હવે આપણું રેડી થઈ ગયું છે. સો ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો આપણું પ્રોપર કોટિંગ બધું હવે થઈ ગયું છે. એની ઉપર ભીંડીની ઉપર બધું આપણો કોટ થઈ ગયું છે. તમે તમારી રીતે થોડું તમે જોઈ લેજો. એમાં તમારે કદાચ તમારા મિક્સચર પ્રમાણે કદાચ બધું થોડું એડ કરવાનું હોય તો તમે તમારી રીતે કરી લેજો, પણ મારા વાળા પ્રમાણે આ પરફેક્ટ છે. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. સો મિત્રો, આપણે કોટિંગ તો સરસ કરી લીધેલું છે, પણ તમને એવું તમે જોયું છે કે નથી આપણે એમાં સોલ્ટ નાખ્યું, નથી કોઈ મસાલા નાખ્યા. તો આપણે મસાલા મિક્સ એક અલગ બનાવવાનું હોય છે જે ઉપરથી છાંટવાનું હોય છે. તો આપણે એ કરીએ. તો સૌથી પહેલાં રેગ્યુલર સોલ્ટ આપણું લઉં છું એ સ્વાદ અનુસાર. પછી આપણું બ્લેક સોલ્ટ જે સંચળ કહીએ એ લેશું. હવે થોડું મીઠું તમે પછી સ્વાદ અનુસાર બી એડજસ્ટ કરી શકો છો, કોઈ ઇશ્યુ નથી. આ કાળા મરી છે, બ્લેક પેપર પાવડર. થોડું રોસ્ટેડ જીરું છે, સાદું નથી, રોસ્ટ કરેલું જીરું પાવડર, બહુ મસ્ત લાગે છે. આ મિસ ન કરશો. નેક્સ્ટ લાલ મરચું પાવડર, થોડી સ્પાઇસીનેસ માટે. તમે એડજસ્ટ કરી શકો છો ફ્રેન્ડ્સ, કોઈ એમાં બીજો ઇશ્યુ નથી. હવે આ વસ્તુ હોય તો ફ્રેન્ડ્સ ખરેખર તમે એડ કરજો. આ છે ફુદીનાનો પાવડર. અમે ઘરે જ બનાવીએ છીએ ને ઘરે જ આવી રીતના સ્ટોર કરીને રાખીએ છીએ. એની હિન્ટ બહુ સરસ લાગશે. નેક્સ્ટ કસૂરી મેથી. આ કસૂરી મેથી આ બી રોસ્ટ કરેલી છે અને પછી પાવડર કરેલો છે એનો. તો થોડો એ અને સેજ ગરમ મસાલો, ચપટી જ ખાલી ફ્રેગ્રન્સ માટે, એકદમ ટાઇની પોર્શન. હવે થોડી આપણે ખટાશામાં નાખવાની હોય છે, થોડો ચાટ મસાલો અને નેક્સ્ટ આમચૂર પાવડર. બસ આ બધી આપણે પછી હવે મિક્સ કરી દેવાનું છે. તમે આ બધું ખાંડી બી શકો છો તો વધુ સરસ એનો ફ્લેવર આવશે. સો આ આપણું કુરકુરી ભીંડીનું મસાલા મિક્સ રેડી છે. બહુ જ મસ્ત આવે છે સુગંધ. અને આ જ્યારે તમે આપણે ફ્રાય કરીશું પછી જે ઉપર આનું સ્પ્રિંકલ કરશું ને ત્યારે એકચ્યુઅલી આનો ટેસ્ટ સુપર આવશે. તમે સોલ્ટ, લાઈક આઈ સેડ, તમે સોલ્ટ બાકી બધું તમે તમારી રીતે જોઈ લેજો ખાસ. હવે તમે અહીં જો તમને હું દેખાડું.
કોટ કર્યા બાદ મેં થોડો નીચે જો આ બધા બીને છૂટા પડી ગયા છે અમુક, એટલે સેપરેટ કરી નાખ્યા છે. બીને થોડો જે એક્સ્ટ્રા ફ્લાર હોય એ તમે ટ્રાય કરજો. છૂટું આવી રીતના પડી જશે તો તમારું તેલ એટલું બગડશે નહીં. તો હવે આપણે ફ્રાય કરીશું. બહુ તો આવી રીતના છૂટા છૂટા કરીને આપણે ફ્રાય કરતા રહીશું. તો આવી રીતે મિત્રો નાખ્યા બાદ તમે કોન્સ્ટન્ટ ચલાવતા રહેજો. તમારે આને ઇનિશિયલી જ ખાલી થોડી હાઈ ફ્લેમ ઉપર કરવાની, પછી ગેસ મીડિયમ કરી નાખજો. અધરવાઇઝ તરત કાળી પડી જશે ને કડવી થઈ જશે. અને ક્યાં સુધી કૂક કરવાની તો આપણે આ ગ્રીન જ હોય અને ક્રિસ્પી થઈ જાય એટલે કાઢી લેજો, કારણ કે થોડી પછી કાળી થવા માંડશે એ, તો એ કડવાશેમાં આવી જશે. અને કોન્સ્ટન્ટ ચલાવતા રહેજો આવી રીતે. અને ફ્રેન્ડ આ સ્ટેજ આવે થોડું ગ્રીન તમને દેખાતું જ હોય ત્યારે તમે કાઢી લેજો. આ ક્રિસ્પી થઈ જ ગઈ છે ઓલરેડી. તમે તમારી રીતે ચેક કરી લેજો, એકદમ કાળી ન થવા દેશો પ્લીઝ. અને આપણે કાઢી લેશું. સો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણી કુરકુરી ભીંડી રેડી છે. તો બસ જેવી તમે કાઢતા જાઓ એમ લાઈક આઈ સેડ બિફોર કે આવી રીતના ટોસ્ટ કરતા રહેજો તમે. હોપફુલી તમને સાઉન્ડ તો અત્યારે આવી જ ગયો છે કે એની ક્રિસ્પીનેસ કેટલી છે. અને સાવ આપણે કાળી બી નથી કરી નાખી. જુઓ તમે ગ્રીન છે એકદમ આ હજી એવી, અને કોટ એકદમ મસ્ત થઈ ગયું છે. હજી આપણે ટેસ્ટ કરી લઈએ કે કેટલું એનું ક્રિસ્પીનેસ છે. તો ફ્રેન્ડ્સ જ્યારે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આપણો જે મસાલા મિક્સ બનાવેલો હતો એ ઉપર છાંટી દેવાનો. અને પછી હાથથી આવું નથી કરવાનું, બસ આવી રીતના ટોસ જ કરી દેવાનું. જો આમાં થોડું તેલ હોય જ છે હજી. અને થોડો થોડો મસાલો એટલે એક સાથે બધો એડ ન કરશો, અધરવાઇઝ એ કોટ એવો સરસ નહીં થાય. એટલે થોડો થોડો કરતા રહી અને આવી રીતના ટોસ્ટ કરતા રહેવાનું. એકદમ મસ્ત થઈ ગઈ જુઓ. સો here we are friends, ફાઇનલી આપણી જેન્યુઇનલી કુરકુરી ભીંડી હવે રેડી છે. મસ્ત છે, એકદમ ટેમ્પટિંગ છે. આ સ્ટાર્ટરમાં બી તમે દઈ શકો છો, જમવા સાથે તમે એઝ એ સેલેડ મે બી હોટ સેલેડ તરીકે દઈ શકો છો. ઇવન મેં તો સાંભળ્યું છે કે ઘણી હોટલ્સમાં એમાં સૂપ સાથે બી આપે છે અને ખૂબ જ ટ્રેન્ડમાં છે. તો આ ઘરે તો આ ફ્રેન્ડ્સ બનાવી એકવાર તો તમે બનાવજો, બહુ મજા આવશે. સો થેન્ક્સ ફોર વોચિંગ ફ્રેન્ડ્સ. આવી રીતે જ અમારી ચેનલ જોતા રહો. વિડીયોને લાઇક કરજો પ્લીઝ, તમારા મિત્રો સર્કલમાં શેર કરજો, અને જો સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.